જય શ્રી કૃષ્ણ। આજે આપણે છાસનો મસાલો બનાવશું। આ મસાલો અમારા ઘરમાં બધાને ખૂબ જ ગમે છે। આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો। છાસનો મસાલો બનાવવા માટે એક કડાઈમાં 2 કપ જીરું અને 1 કપ આખા ધાણા લઈશું। તેમાં 1 ચમચી વરિયાળી અને 2 તજના ટુકડા એડ કરીશું। તેમાં 2 ચમચી અજમો, 2 ચમચી કાળા મરી, 1 વાટકી સૂકવેલો મીઠો લીમડો, 2 ચમચી ફુદીનાની સૂકવણી, 1 ચમચી હિંગ, 1 ચમચી ચાટ મસાલો, 1 વાટકી કોથમીરની સૂકવણી એડ કરી બધાને 1 થી 2 મિનિટ જેટલું શેકાવા દઈશું। થી તેમાં રહેલું મોઇશ્ચર જતું રહે અને મસાલાને લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય। પછી મિક્સર ઠંડુ થાય એટલે આપણે તેને મસાલાને ગ્રાઇન્ડ કરી લઈશું। ગ્રાઇન્ડ કરેલા મસાલામાં 2 વાટકી દળેલું કાળું સંચર એડ કરી બધું મિક્સ કરી લઈશું। આ મસાલા છાશ પીવાથી પાચનતંત્ર સારું રહે છે અને પેટ હળવું રહે છે।